चेलाती पुत्र कोई नो माथो कापी लाव्यो हतो त्यारे बाद ज्ञानी ने मळ्यो त्यार बाद ज्ञानी ने मळ्यो अने कह्युं के मोक्ष आप नहीं तो माथो कापी नाखीश। पछी ज्ञानी ए कह्युं के बराबर नक्की कहे छे विवेक साचा ने साचू समझो क्षम बदा उपर संभाव राखो अने उपक्षम वृत्तियों ने बाहर देवी नहीं जवा देवी नहीं अने अंतर्वृत्ति राखो विशेष विशेष आत्मा में परिणमावाथी आत्मा नो मोक्ष थाय छे। एटले अहीं बधाने ख्याल तो होय चलती पुत्र नी कथा चोर दौड़तो दौड़तो आवे छे अगर घटना कई रीते हसे पण मुनि ने जोई ने एमनो मन बदलाय अने कहे के तमे मने मोक्ष आपो एटले तमे जे प्रकारनी शांति नो अनुभव करो छो एवी शांति मने આપો એને તો શું મોક્ષ નો કોઈ ખ્યાલ હોય નહીં પણ એમને જોઈ ને મોક્ષ તત્વની શ્રદ્ધા થઈ દસ પ્રકારના સમ્યક હોય ને એમાં આ એક પ્રકારનું સમ્યક હોય આજ્ઞા સમ્યક સૂત્ર સમ્યક આ બધા સમ્યક એમાં એક પ્રકારનું આ સમ્યક મુનિને જોઈને માર્ગ ઉપર શ્રદ્ધા થાય આ એક પ્રકારનું સમ્યક કહેવાય છે તો એમ ચોરે
મુનિને જોયા અને એમની શાંત દશા જોઈ. એ જોઈને એને એમ થયું કે આ હું જે કરું છું એ બધો દુઃખ છે, આ છે તે પરમ સુખ છે. એટલે એમને કીધું કે ભાઈ તમે જે શાંતિનો અનુભવ કરો છો તે મને આપો. એટલે પછી મુનિ એમને માત્ર ત્રણ જ વાત બતાવશે, તમે સાચું તારે જોઈએ કે નથી જોયું તું પહેલે તો નક્કી કર. કોઈ જીવને અંદરથી સાચી જિજ્ઞાસા જાગે ને, ઈચ્છા જાગે, તો એની અનાદિકાળની વૃત્તિઓ સમાઈ જાય. કોઈને આ વસ્તુ એવી વસ્તુ છે કે તીવ્ર ભાવનાથી બધું થાય જગતમાં, અને આને જગતમાં એમ પણ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? અક્રમ માર્ગ. જેને અક્રમ માર્ગ કીધો છે ને એનો આ એક રહસ્ય છે. અક્રમ જેવો કોઈ માર્ગ હોતો નથી આ જગતમાં, બધું ક્રમિક હોય. પણ જે જે વૃત્તિઓને ક્ષય કરવામાં ઘણો કાળ લાગતો હતો તે વૃત્તિઓને ક્ષય તીવ્ર ભાવના દ્વારા અત્યંત અલ્પ કાળમાં ક્ષય કરી દેવી, એનું નામ અક્રમ માર્ગ કહેવાશે. ક્રમથી નથી ગયા. આવી ચલતી પૂરતું ચોર હતો, એ કોઈ પહેલા શાવક બન્યો, પહેલા શાવક નહીં બન્યો, સિદ્ધિ મુનિ દીક્ષા લીધી. ન તો તે બ્રહ્મચારી અવસ્થામાં રહ્યો, ન તે શુલ્લક રહ્યો, ન શૈલક દીક્ષામાં, કઈ નહીં, ન કાચી દીક્ષા, ન કઈ કોઈ નથી. એને સિદ્ધો તે મુનિ દીક્ષા લે છે. કેમ કે તીવ્ર ભાવના દ્વારા, તીવ્ર જિજ્ઞાસા દ્વારા, તીવ્ર મુમુક્ષુતા દ્વારા અનાદિની વૃત્તિઓને તે ક્ષય કરી નાખે છે. આજે એક્ઝામ્પલ છે એનું ઉદાહરણ છે. તીવ્ર ભાવના દ્વારા આપણે ઘણો બધું મોક્ષ માર્ગમાં તીવ્ર ગતિ કરી શકીએ. એની તીવ્ર ભાવના થઈ, અંદરથી વિરિય ઉલ્લસિત થયો અને ના આજ સાચું છે. એવી જ એક ઘટના આપણે પદ્મ પુરાણની બે ચાર વાર લીધી છે. એક વજ્રબાહુ કરીને હતા અને લગ્ન કરીને એમના સસુરાલ જતા હતા, એટલે એમની પત્ની એમના ભાઈ આયા લેવા હતા, ઉદય સુંદર રાજા, કે ભાઈ બેનને હવે થોડા દિવસ અમારે ઘરે લઈશું. તો એ રાજકુમાર એટલો આસક્ત હતો એમની પત્ની કે ભાઈ બહાનો કરીને પછી એમને સાથે ચલો હું પણ તમારો નગર જોઈ લઈશ, એમ કરીને પત્ની સાથે સસુરાલમાં જવા તૈયાર થયો. વચ્ચે માર્ગમાં એક શિલા ઉપર કોઈ મુનિ બેઠેલા જોયા, એટલે જોઈને તરત એમને તીવ્ર ભાવના જાગી કે ના આ સુખી વ્યક્તિ છે. એટલે પછી એમના જે પેલા સાલા હતા ને એમને એવો હાસ્ય કર્યો કે ભાઈ ક્યાં બાત હૈ, આપકો દીક્ષા લેને કી ઈચ્છા હૈ ક્યા હૈ. એટલે એમ કે ઇતના પત્ની કે પ્રતિ ઇતના આસક્ત વ્યક્તિ હૈ કે થોડે દિન કે લીએ ભી વો છોડ નહીં સકતા, ઉસકે પીછે પીછે સસુરાલ તક આ ગયા, વો વ્યક્તિ ક્યા દીક્ષા લે. એટલે પહેલા તો મન બનાવી લીધું હતું, પછી એમને સાળાએ કીધું અગર તું દીક્ષા લો તો મેં ભી તુમારે સાથ દીક્ષા લો. હવે એ તો ભૂલાવામાં રહી ગયો કે આ ક્યાં આવો રાગી વ્યક્તિ, ક્યાં નોઈ વ્યક્તિ દીક્ષા લે. તો એટલે ઠીક હે ભાઈ, મેરી ઈચ્છા તો દીક્ષા લેને કી, એમ કરી તો મહારાજ પાસે ગયા અને નિવેદન કર્યું અને મહારાજે જોયું મને હવે અવધિ જ્ઞાની હોય પણ તો આ નિકટ ભવ્ય લાગે છે, એટલે તરત હા પાડી દીધી, હા પાડી તરત દીક્ષા લઈ લીધી. એટલે પેલા એમના સાળા હતા તો આશ્ચર્ય કરાય કે ભાઈ હું તો મજાક કરે છે, તો કે આપ મેરે લીએ સબસે બડે બંધુ, અબ આપકો દીક્ષા લેની હૈ કે નહીં લેની હૈ મુજે કોઈ લેના દેના નહીં, આપકો વચન પાલના તો પાલો, નહીં પાલના તો મત પાલો, મેરે તો મેં તો જા રહા એમ કહે, કોઈ નહીં, કોઈ આજ્ઞા નહીં, કોઈ નહીં. અને દીક્ષા લઈ લીધી. પાછળ બીજા બધાએ દીક્ષા લીધી, પછી એમની પત્ની પણ દીક્ષા લઈ લીધી. આમ તીવ્ર ભાવનાથી બધું માહોલ ફરી જાય છે, અંદર કર્મ પણ બળી જાય છે. સામાન્ય રૂપથી સંસ્કાર હોય તે ધીરે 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 જાય,
પણ વિશેષ વીર્યવાન વ્યક્તિ હોય તે સંસ્કારને ક્ષણ માત્રમાં બાળી મૂકે છે. આ તીવ્ર ભાવના દ્વારા ક્ષણ માત્રમાં બાળી મૂકે, આનું નામ સંકલ્પ શક્તિ કહેવાય છે. એવો સંકલ્પ કરે કોઈ વ્યક્તિ કે તે સંકલ્પના કારણથી તે સંબંધે જેટલા કર્મો હતા તે બળી ગયા. કોઈ વ્યક્તિ ને કોઈ વ્યસન છે, દારૂ પીવાનું વ્યસન કરે અને કોઈક એવી ઘટના બની ગઈ, સંકલ્પ કરે કે આજથી ક્યારે પણ હું દારૂ નહીં પીવું. હવે એક વાર સંકલ્પ કરવામાં કોઈ એવું નથી કે પૂર્વમાં એક દિવસ થાય અને પછી પેલું યાદ આવે, સમય થાય ને પેલું યાદ આવે પીવાનો, એટલે સંસ્કાર જાય નહીં. પણ ઘણા એવા જીવો હોય કે એ સંકલ્પ કરતા બધા સંસ્કારો ત્યાં નષ્ટ થઈ જાય છે. આ સંકલ્પની શક્તિ છે, એટલે તે કર્મ છે ને એ સંકલ્પના કારણ, સંકલ્પના કારણથી બળી જાય છે, અંદર અંદર જ એમની બધી નિર્જરા નષ્ટ થઈ જાય છે અને ક્યારે પણ એમને તત્સંબંધી વિચાર જ નહીં આવે, એ સંસ્કાર પાછા જાગે છે. આ સંકલ્પ શક્તિનું મહત્વ છે. વીર્યવાન પુરુષો આવું કરી શકે, છ છ ખંડનો રાજ ભોગવે અને ઘણા આમોદ પ્રમોદ કરે અને દીક્ષા લઈને એમનો વિચાર પણ નહીં આવે, તે હજારો વર્ષ સુધી પછી મુનિપર્યામાં રહે તો પણ એમને વિચાર નહીં, કેમ કે પુરાણા સંસ્કાર નહીં જાગતા હોય, જાગે. પણ એવા વ્યક્તિઓને જાગે એમના સંકલ્પ સાથે નષ્ટ કરી નાખ્યા સંકલ્પ શક્તિનો. આજે પણ આપણે જોઈએ ઘણા વ્યક્તિઓ કોઈ નશો કરતા હોય, એક વાર સંકલ્પ લઈ લે મારે આજથી આ નથી કરવું, જીવનમાં ક્યારેય નહીં કરે, તો આ સંકલ્પનો મહત્વ છે. એટલે પહેલા એને સંકલ્પ જાગે, આ સમયરાજ સુખ છે બરાબર છે, અંદરથી બરાબર જાગી ગયો એટલે પુરાણા બધા સંસ્કાર નષ્ટ થઈ ગયા, તત્ક્ષણ નષ્ટ થઈ જાય છે. પછી સાધના બતાવે છે ગુરુ, આ સાધના છે ત્રણ તત્વમાં બતાવે. પહેલા તમે નક્કી કરો કે તમારે જોઈએ, તો હા મારે જોઈએ, આ ત્રણ વસ્તુઓને તમે ધારણ કરો. પહેલો વિવેક, સાચાને સાચું સમજવું, આનું નામ વિવેક કહેવાય છે. આપણને એમ લાગતું હશે કે આ વિવેક છે તે સત્સંગ નહીં હોય, ગુરુ નહીં હોય, શાસ્ત્રનો વાંચન નહીં હોય તો વ્યક્તિને વિવેક નહીં જાગે, એવું નથી. તીવ્ર ભાવના દ્વારા વિવેક અંદરથી જાગે, એનું નામ અંતર વિવેક કહેવાય છે. આત્મામાં જો એવા પ્રકારની ભાવના હોય તો એને બધો ખ્યાલ આવે, આ વસ્તુ સાચી છે, આ વસ્તુ ખોટી છે, આ વસ્તુ કરવા જેવી છે, આ વસ્તુ નથી કરવા જેવી છે. અંદર ભાવનાની મુખ્યતા છે, અંદર તીવ્ર ભાવના હોય કે ના મારે સાચા જ રસ્તે ચાલવું છે, મારે સાચું જ કરવું છે, મારું સાચું આચરણ જ હોવું જોઈએ, તો અંદરથી આત્મા જાગે. અને અંદરથી આત્મા જાગે તો બધો ભેદ એને અંતરંગમાં ખ્યાલ આવે છે. ઘણા બધા અભણ હોય છે, અભણ હોય તો એમને ખ્યાલ આવે કે ભાઈ આ ખોટો છે, આ સારો છે, અને એમને સામે ખોટો વ્યક્તિ આવી જાય ને તરત પહેચાન થઈ જાય. એમનું શુદ્ધ હૃદય છે, શુદ્ધ ભાવના છે, અને જે યોગ્ય વ્યક્તિઓને તરત પહેચાની લે. હવે એમને કોઈ સત્સંગ કર્યો નથી, એમને કોઈ શાસ્ત્ર વાંચન કર્યું નથી, તો પણ અંદરની શુદ્ધ ભાવનાના માધ્યમથી એમનું હૃદય એટલું પવિત્ર થઈ જાય છે, એમનું જ્ઞાન એટલું પવિત્ર થઈ જાય છે કે એ જ્ઞાન બધું સાચી વસ્તુ પકડી લે અને ખોટી વસ્તુ પકડી લે. આ સાચી અને ખોટી બંને વસ્તુનું પકડી લેવું એનું નામ વિવેક કહેવાય છે. અને આ પવિત્ર ભાવનાથી વિવેક જાગૃત થાય છે. આ સત્ય ઉપર મારે ચાલવું છે, સત્યનો માર્ગ અંદર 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 ખૂલતો જાય છે. ગુરુદેવે એક જગ્યાએ કીધું છે, જેમ જેમ તમે માર્ગની ભાવના અને માર્ગ ઉપર ચાલશો તેમ તેમ તમારો અંદરનો માર્ગ આપોઆપ ખૂલતો જશે. પૂર્વમાં કરેલા સત્સંગ આદિ પણ ત્યાં કામ આવે છે. એટલે વિવેક કીધું કે સાચાને સાચું સમજવું. હવે ગુરુએ નથી બતાવ્યું કે આ સાચું છે અને આ ખોટું છે, કઈ નથી કીધું એમને. સાચાને સાચું સમજવું તમારા અંતર વિવેકથી તમે સમજો, અંતરાત્માથી સમજો.
બીજું કીધું બધા સમ, એટલે બધા ઉપર સંભાવ રાખો. હવે તમારો અપયશ તો છે, ઘણા બધા તમારા દુશ્મન પણ છે, એટલે તમારા ઉપર ઘણા ઉત્સર્ગ પણ કરશે, ઘણા તમારી નિંદા પણ કરશે, ઘણા તમારો હાસ્ય પણ કરશે. આ ચોર જો ઢોંગ કરે છે, અત્યારે તો ચોરી કરતો હતો, હવે ઉભો થઈ ગયો છે, ગુરુ દીક્ષા લઈ લીધી છે, બધાને કપટ કરે છે, છલ કરે છે, આમ ને ઘણા બધા ઉત્સર્ગ પણ કરે, એટલે બધા ઉપર તમે સમભાવ રાખજો. કોઈ કોઈ પણ કે તમારે કઈ સ્પષ્ટીકરણ આપવું નહીં. લોકો પ્રશંસા કરે તોય કહેવાનું, લોકો નિંદા કરે તોય કહેવાનું, તમારે બધું સહન કરજો. તમે પ્રતિ ઉત્તર આપવાની આવશ્યકતા નથી, કોઈને સમજવાની આવશ્યકતા નથી, એમ સહન કરવાથી તમારો હૃદય અત્યંત શુદ્ધ થઈ જાય છે. આમ અંગુલીમાલનું પણ આવી જાતની ઘટના આવે છે કે મહાત્મા બુદ્ધે કીધું કે તમે તમારા વધારે સ્પષ્ટીકરણ આપવાનું નહીં, જે થાય તમારે સહન કરવાનું. એમ સહન કરતા કરતા સમતા ભાવ વધે, અંદર શુદ્ધ થાય છે, એમના ઉપર ઘણા ઉપસર્ગ આવે. એટલે બધા ઉપર સમભાવ રાખવો. ઘણી વાર વ્યક્તિ શું છે કે સ્પષ્ટીકરણ આપવામાં તર્ક વિતર્કમાં પડી જાય છે. સાધક વ્યક્તિ હોય એ વધારે કઈ સ્પષ્ટીકરણ નહીં કરે, તમારે જેમ સમજવો સમજો, તમારે જેમ કરવું એમ કરો, તમારે નિંદા કરવી તો કરો, પ્રશંસા કરવી તો કરો, કોને કોને સમજાવવા, અહીંયા સમજવાના કોઈ છે નહીં. જેને સમજવું છે એ તો આંખના ઇશારાથી સમજી જશે, જેને નથી સમજવું તે ક્યારે પણ સમજવાના નથી, તો કુતર્ક જ કરવાના છે. એટલે આપણે કોઈને સમજાવવાની આવશ્યકતા નથી, એવું કરીને મૌન થઈ જાય છે. આવા વ્યક્તિ પછી મૌન થઈ જાય છે. અને ત્રીજું ઉપશમ, વૃત્તિઓને બહાર જવા દેવી નહીં અને અંતર્વૃત્તિ રાખવી. આ વિવેકના માધ્યમથી ભેદ જ્ઞાન ઉત્પન્ન થાય, અને ભેદ જ્ઞાનના માધ્યમથી પછી એનો ભેદ થાય કે આ અશુભ ભાવ છે, આ શુભ ભાવ છે, અને અંદર કેવી રીતે લાવવી. એક તો એનો મૌન છે, એટલે મૌનમાં અડધી વૃત્તિઓ સમાય જાય પ્રથમ વસ્તુ. બીજા એના પાસે વિવેક નામનો હથિયાર છે, એ વિવેકના માધ્યમથી સ્વ પરનો ભેદ બરાબર કરી શકે, અને થઈ શકે ઘણી બધી એવી અશુભ વૃત્તિઓ પણ અંદરથી જાગે, પણ જો તે આચરણમાં નહીં મૂકીએ ને તો ધીરે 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 વૃત્તિઓ ઉપશમિત થઈ જાય છે. ક્રોધ આવે અને આપણે ક્રોધને કાઢીએ ને ધીરે ધીરે સમાઈ જાય છે. અહંકાર જાગે, અહંકારને બહાર કાઢીએ ને તો ધીરે ધીરે અંદર સમાઈ જાય એમ કરતા, પણ સમજણપૂર્વક સમાવવાની આપણે અંદર ક્ષમતા હોવી જોઈએ. બધી વૃત્તિઓ એમ કરતા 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 સમાય, વૃત્તિ જાગે ને એવો નથી, વૃત્તિ જાગે પણ એને પૂરું પોષણ નહીં આપે, આગળથી એને પોષણ આપવાનું કામ કરતા નથી, એટલે અંદર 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 આવીને ખલાસ થાય, આવીને ખલાસ થાય, આવીને ખલાસ થાય, એમ કરતા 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 શાંત થઈ જાય છે વ્યક્તિ. આ એક પ્રકારની ધ્યાનની પણ વિધિ છે. વિચારો આવે એ થોડી વારમાં જાય, એને આપણે ઉદાસીન ભાવમાં રહીએ વિચારો આવે ત્યાં, તો પછી ધીરે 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 વૃત્તિઓ એ ભાવો ધીરે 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 ઠંડા થઈ જાય છે. રસ નહીં રહે એમાં, રસ ક્યારે રહે, એમાં આપણે ઉત્સાહ બતાવીએ ત્યારે એમાં રસ રહે. ક્રોધ આવે અને ક્રોધમાં ઉત્સાહ બતાવીએ આપણે, એટલે કે એમને જોડાઈએ, પણ આપણે ઉત્સાહ નથી બતાવતા, આવે ઠીક છે, અથવા કોઈ હર્ષ હોય, કોઈક આપણે અનુકૂળ કામ થઈ જતું, ઘણો હર્ષ વ્યક્તિ ઠીક છે, હર્ષમાં ઉત્સાહ નહીં બતાવીએ તો હર્ષ આવે અને નિરસ થઈને જતો રહે. સુખમાં ઉત્સાહ નહીં બતાવે, સુખ નિરસ થઈને જતો રહે, નવીન કર્મ બંધે નહીં કરે, એનો રસ પણ ભોગવવામાં આવતો નથી, એટલે અનુત્સાહ થઈ જાય છે. શુભાશુભ ભાવ પ્રત્યે
અનુત્સાહિત વૃત્તિ થઈ જાય છે. આ ઉપશમનો ઉપશમ ભાવનો એક સારો પ્રયોગ છે. એટલે આ ત્રીજું સાધન બતાવ્યું, વૃત્તિઓને બહાર જવા દેવી નહીં અને અંતર વૃત્તિ રાખવી. આ ત્રણ વિશેષ વિશેષ આત્મામાં પરિણમવાથી આત્માનો મોક્ષ થાય છે. આટલું જ કરવાનું છે. આપણે આ બધું સત્સંગ વગેરે સાધના આટલા માટે છે, મોટા કાર્યક્રમ કરાવો કે બધા સાધુઓને મળો, અહીંયા સત્સંગ કરો, બધાનો એક જ અર્થ છે. એમ કેમ પ્રકારે જે સાંસારિક રૂચિ છે ઓછી થાય, આધ્યાત્મિક અને ધાર્મિક રૂચિ જાય અને ક્ષમા આદિ પ્રગટ થાય, એનો હેતુ છે. કોઈ એક સંપ્રદાય વાળા એમ કહે છે કે વેદાંત વાળાની મુક્તિ કરતા એ ભ્રમ દશા કરતા ચાર ગતિ સારી, સુખ દુઃખનો પોતાને અનુભવ તો રહે. આ સૈદ્ધાંતિક વાત છે કે ભાઈ વેદાંત પરંપરા અનુસાર મોક્ષનું સ્વરૂપ આવું છે, એક મહાસત્તા છે, બીજી એની અંશ છે. તો જ્યારે જીવનો મોક્ષ થાય તો તે અંશ નષ્ટ થઈને મહાસત્તામાં મળી જાય છે, એટલે એનો કોઈ સ્વતંત્ર અસ્તિત્વ રહેતો નથી. એટલે કે સમુદ્રમાંથી પાણી આપણે એક ઘડો લીધું, પછી તે પાણીને પાછું નાખી દીધું તો સમુદ્રમાં મળી જાય. સમુદ્રનું પાણી સમુદ્રમાં મળી ગયું એટલે એનો કોઈ સ્વતંત્ર અસ્તિત્વ રહ્યું નહીં. તો અહીંયા દાર્શનિકતાથી એમ કે છે કે ભાઈ એવો મોક્ષ અમારે જોઈતો નથી. પોતાનો સ્વતંત્ર અસ્તિત્વ નહીં રહેતો વેદે પણ, મોક્ષનો અનુભવ આનંદનો અનુભવ વેદે પણ, આપણો આનંદ કોઈ બીજો વેદે તો પછી આપણો શું, એમાં આપણો તો કોઈ રહ્યું નહીં. આપણો આનંદ ભગવાન વેદે, આપણે ભગવાનમાં મળી જઈને ભગવાન વેદે તો એમનું વેદન થયું, આપણું વેદન થયું નહીં. તો બધી આત્માઓ મુક્તાત્મા છે અને મુક્તાત્મા સ્વતંત્ર રૂપથી વેદન કરે છે. યદ્યપિ બધા આત્માઓ એકબીજામાં રહે, સિદ્ધો પણ અસંખ્ય અનંત સિદ્ધો એક સિદ્ધમાં સમાઈ જાય છે, પ્રદેશ તત્વના આધાર છે, બીજાના આધાર ઉપર નહીં. પણ એમનું બધા અસ્તિત્વ તો સ્વતંત્ર જ હોય, વેદન બધાનું અલગ અલગ પ્રકારે હોય છે. તો એમ કે ભાઈ એના કરતા તો ચાર ગતિ સારી, કેમ કે પોતાને કમસે કમ સુખ દુઃખનો વેદન તો થાય છે. જ્યાં જળ અવસ્થા છે, શૂન્ય અવસ્થા છે, એના કરતા સંસાર અવસ્થા સારી એમ અહીંયા કહેવાનો અર્થ છે. કેમ કે જળ અવસ્થામાં તો કોઈ પત્તું નથી, એટલે નિગોદના જીવ હોય ને જળ જેવા, એમનું મન નહીં હોય, પથ્થરની જેમ અહીંયા જન્મ મરણ કર્યા કરે છે. એમને જન્મ મરણનું દુઃખ અવ્યક્ત છે તે વેદન કે પણ બહારથી દેખાય, પણ જે મનવાળો હોય ને એને વિશેષ પ્રકારની સંવેદનાઓ આદિ ઉત્પન્ન થાય છે. તો ભલે વધારે દુઃખ થાવ તો કઈ વાંધો નહીં, પણ જળ નથી રહેવાનો. કેમ કે જળ રહેવાથી તો માત્ર બંધ જ થાય, માત્ર પાપનો જ બંધ થયા કરે ત્યાં તો. અને મન હોય, વિચાર હોય, સુખ દુઃખનું વેદન આદિ હોય તો કદાચિત ક્યારેક આપણે આનાથી પાપથી પુણ્યમાં પણ આવી શકીએ અને પાપ પુણ્યથી રહિત પણ થઈ શકીએ. અને જળ જેવા હોય તો કઈ પથ્થર બનીને કોઈ વ્યક્તિ સૂતો હોય, સુવાવાળા વ્યક્તિને શું, કઈ ભૂખ તરસ કઈ નથી, અને પેલો જાગે તો ભૂખ લાગે. આપણે કુંભકરણ માટે કહીએ, એકચ્યુઅલમાં કુંભકરણ એવા નહોતા પણ એક સમાજમાં એવી ભ્રાન ધારણા ફેલાઈ ગઈ છે કે કુંભકરણ છ મહિના સુધી શું થાય. પણ હવે છ મહિના સુધી સૂએ ત્યારે એમને કઈ ભૂખ તરસ લાગે નહીં, અને પછી છ મહિના પછી જાગે ને એટલે થોડી ભૂખ લાગે, એટલી ભૂખ લાગે. એટલે તો સામાન્ય જીવો શું વિચાર કરે, આ સૂતો હતો તો સારો સુખી હતો,
હવે જાગી ગયો હતો ને ખાવાની ના બધી ઘણી બધી પ્રોબ્લેમ આવી ગઈ, પણ એકચ્યુઅલી સૂતો હતો તો જળ હતો, અને જળ ભાવોમાં પૌગલિક ભાવોમાં જ એનું આખું પ્રવર્તન ચાલતું હતું. અંદર અંદર તે પાપ ભાવો છે, તે પાપ પરિણામો છે, એનું વેદન એના આત્મામાં થઈ જાય છે. એટલે આપણે પથ્થર જેવું બનવું નથી એ અહીંયા કહેવાનું પાત્ર છે. આગળની જ વાતને આગળ કહેશે, તર્ક દ્વારા સમજાશે. Thanks.